ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છે ખાંડવી. તો ખાંડવી માટે આપણે શું શું જોઈશે જોઈ લઈએ. એક વાટકો ચણાનો લોટ લીધો છે, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર, 2 ચમચી જેટલી ખાંડ લીધી છે અને 2 ચમચી મીઠું, છાશ લીધી છે અને પાણી. તો આપણે જે લોટ લીધો છે એને આપણે એક તવલામાં નાખી દઈશું. એમાં 2 વાટકા ભરીને આપણે છાશ એડ કરીશું, 1 વાટકો પાણી એડ કરીશું. આપણે જે વાટકો ભરીને લોટ લીધો છે એ જ વાટકો આપણે લેવાનો છે છાશ અને પાણી માટે. અડધી ચમચી આપણે એમાં હળદર એડ કરી દઈશું, 1 ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચું પાવડર. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરીશું અને 2 ચમચી જેટલી એમાં ખાંડ એડ કરી દઈશું. હવે તેને આપણે એક બ્લેન્ડરની મદદથી બધું બરાબર મિક્સ કરી લઈશું અને આ રીતનું એક ખીરું બનાવી લઈશું. હવે તેને ગેસ શરૂ કરી અને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને આ મિશ્રણને આપણે સતત હલાવતું રહેવાનું છે, જેથી તેમાં લોટના ગાંઠા ના થઈ જાય. આ ખીરાને આપણે એકદમ લીસું તૈયાર કરવાનું છે, જેથી આપણે એને સતત હલાવતું રહેવાનું છે. સતત હલાવતા રહીશું તો આપણું ખીરામાં લોટના ગાંઠા નહીં થઈ જાય. આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં એને હલાવતા રહીશું. જેમ જેમ હલાવીશું તેમ આપણું ખીરું ઘટ થતું જશે. આપણે જોઈએ છીએ કે આપણું ખીરું એકદમ ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ધીમી ફ્લેમ કરી દઈશું અને આને એક જ ડાયરેક્શનમાં સતત હલાવતા રહીશું. ખીરું આપણે ધ્યાન રાખવાનું છે કે ગાંઠાવાળું ના થઈ જાય, એને એકદમ લીસું બનાવવાનું છે. આ રીતે આપણે એને સતત ચલાવતા રહીશું. આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું ખીરું બરાબર લીસું થઈ ગયું છે. તો એને હવે આપણે એક રોટલીની લોઢી હોય તેના ઉપર મૂકી દઈશું અને ગેસને ધીમો કરી અને 2 મિનિટ માટે એને ઢાંકી અને આપણે એને બફાવા દઈશું. તો હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને જોઈ લઈએ કે આપણું ખીરું બફાઈ ગયું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું ખીરું સરસ મજાનું બફાઈ અને રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે એને 2 થી 4 સેકન્ડ જેટલું એક જ ડાયરેક્શનમાં સતત હલાવી લઈશું, જેથી એકદમ સરસ લીસું ખીરું તૈયાર થઈ જાય. હવે આપણું આ ખીરું રેડી થઈ ગયું છે, તો આપણે એને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું અને આપણે એને થાળીમાં પાથરી લઈશું. તો આ રીતે એક થાળી લેવાની છે ને થાળીમાં 1 ચમચો ખીરું એડ કરી અને ખીરાને પતલું પાથરી લઈશું. આપણે એ વાતનું ધ્યાન રાખીશું કે ખીરું ગરમ હોય ત્યાં જ આપણે એને પાથરી લેવાનું છે. ખીરું ઠંડુ ના થઈ જાય તેટલા માટે આપણે એને ઝડપથી પાથરીશું અને આ રીતે થાળીની બીજી સાઈડ પણ ખીરાને પાથરી લેવાનું છે. જેટલું ખીરું હોય તેટલું એક પછી એક બધી જ થાળીમાં બંને સાઈડ આ રીતે આપણે એમને પાથરી લઈશું અને પછી બધી જ થાળીને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે 5 થી 10 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણી ખાંડવી હવે ઠરી ગઈ છે અને બરાબર ઉખડી જાય છે. તો આપણે તેના આ રીતે રોલ વાળી લઈશું. જો આપણને આ રીતે આખો રોલ વાળતા ફાવતું હોય તો આપણે આ રીતે એનો આખો ફિટ રોલ વાળી લઈશું અને પછી તેના કટ કરી અને ખાંડવીની સાઈઝનું કટ કરી અને તેને આપણે એક પેનમાં લઈ લઈશું. અને જો આપણને આખો રોલ વાળતા ના ફાવે તો આ રીતે આખી ડીશમાં પહેલાં ચપ્પુથી પતલા પતલા કટ લગાવી દઈશું અને પછી તેના એક રોલ સિંગલ રોલ વાળી લઈશું. તો આ રીતે આપણે એના સિંગલ રોલ વાળી લઈશું. આ રીતે રોલને આપણે વાળતા જઈશું. ધીમે ધીમે આપણે ફિટ રોલ વાળીશું, જેથી આપણા રોલ વિખાઈ ના જાય. તો એક પછી એક બધા રોલ વાળી અને આપણે આ ખાંડવીને તૈયાર કરી લીધી છે. આપણે જોઈએ છીએ કે સરસ ખાંડવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે આ 4 થી 5 તીખા મરચાં લીધા છે, લીમડીના પત્તા લીધા છે અને નાળિયેરનું છીણ લીધું છે અને થોડા તલ લીધા છે અને રાઈ અને જીરું. તો એક પેનમાં આપણે 2 પાવડા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને તલ એડ કરી દઈશું. લીલા મરચાં અને લીમડીના પત્તા એડ કરીશું
હવે બધું બરાબર સતળાઈ ગયું છે. તો હવે તેને આપણે ખાંડવી ઉપર વઘારને રેડી દઈશું. તો આ રીતે બધી ખાંડવી ઉપર આપણો વઘાર રેડાઈ ગયો છે. તો હવે આપણે જે નાળિયેરનું છીણ કરીને રાખ્યું હતું તે તેની ઉપર આ રીતે એડ કરી દઈશું. અને હવે કોથમરી એડ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે એને ચમચાથી નથી હલાવવાનું, અને આ રીતે આપણે ઉછાળીને બધું મિક્સ કરવાનું છે, જેથી આપણા ખાંડવીના જે રોલ વાળ્યા છે તે રોલ વિખાઈ ના જાય. તો આવી રીતે બધો વઘાર બધી ખાંડવીમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે એને ઉછાળી અને બધું મિક્સ કરવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણી આ ખાંડવીમાં બધો વઘાર મિક્સ થઈ ગયો છે. તો ખાંડવી બનીને રેડી છે. આપણા ઘરે 3 થી 4 મહેમાન હોય તો આપણે આટલું 1 વાટકા લોટમાંથી ખાંડવી બનાવી શકીએ છીએ. તો સરસ ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે સરસ રોલ વળી અને ખાંડવી તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખાંડવી બની છે. તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.